गुड मॉर्निंग स्टूडेंट्स, आज आप हिंदी प्रथम सत्रना रिविजन नी अंदर पार्ट त्रण जोईशुं। पार्ट त्रण छे शरीर के अंग। आपणे आ पहला सेम में जोई गया था, तो पण आपणे जोई लईए कि भाई माथुं एटले शिर, कान एटले कान, आंगळीओ एटले के उंगलिया, नाक एटले के नाक, अंगूठो तो एने आपणे शुं कहीशुं अंगूठा, हाथ एटले हाथ, कोणी एटले के कूहनी, पेट एटले के पेट, कमर एटले के कमर, वाळ एटले के बाल, आँख एटले के आँख, मोढ़ू एटले मुँह, गळू एटले के गर्दन, खभो एटले के कंधा, छाती एटले सीना, कांडू एटले के कलाई, हथेळी एटले हथेली, घूंटण एटले के घूटना, पग एटले के पैर। અહીંયા આપણી ઘૂંટી, તો ઘૂંટીને આપણે શું કહીએ છીએ બાળક મિત્રો? ટખના। એડી એટલે કે એડી। હવે આ સિવાય બેડક બાળક મિત્રો કેટલાક આપણને નવા શબ્દો અહીંયા આપ્યા છે, જેમ કે નખ એટલે કે નાખૂન, ચામડી એટલે કે ચમડી, દાઢ એટલે કે દાઢ, હાડકું એટલે કે હડ્ડી, અને હાથની ઉપરનો અર્ધ ભાગ એટલે આપણે એને શું કહીએ? ઓઠ એટલે કે होठ। हवे तमने आवी रीते गुजराती नू हिंदी पण पूछाई सके अने हिंदी नू गुजराती पण पूछाई सके छे। अने आवी रीते तमने चित्रों आपेला होय तो ए चित्र ओळखी अने पण तमारे एनू नाम लखवानू होई सके। आमांथी गमे ते रीते तमने पूछाई सके छे आ पाठ। त्यारबाद बाळक मित्रों पाठ चार, बर्तन धान्य आदि, बराबर। एमां पण तमने चित्र आपी હોય અને એની સામે હિન્દી લખવાનું હોય અથવા તો હિન્દીનું ગુજરાતી, ગુજરાતીનું હિન્દી, ગમે તે રીતે તમને પૂછાઈ શકે છે। તો અહીંયા થાળી, તો આપણે એને શું કહીએ? થાળી। આ વાટકી છે તો એને આપણે કહીએ કટોરી। તપેલું હોય એટલે કે તપેલી જે આપણે કહીએ ને એને કહેવાય પતીલા। ચમચી તો એને આપણે શું કહીએ છીએ? ચમ્મચ। પછી ગ્લાસ હોય તો એને કહીએ છીએ પ્યાલા, એટલે કે ગ્લાસ આપણે ગ્લાસ કહીએ એને પ્યાલો પણ કહેવાય। પછી કપ એટલે કે પ્યાલી તો એને આપણે પ્યાલી જ કહીએ છીએ। ત્યારબાદ ચીપિયો, તો ચીપિયાને આપણે શું કહીએ છીએ? ચિમટા। ચપ્પુ તો એને કહીએ ચાકુ। ચૂલ્હા કે ચૂલો હોય એને કહીએ ચૂલ્હા। વેલણ તો એને કહીએ છીએ બેલણ। પછી આપણે જેને ઓરસિયો કહીએ, ઓરસિયો પણ કહેવાય ને એને આડણી પણ કહેવાય, એને હિન્દીમાં આપણે કહીએ ચકલા। સાણસી તો એને આપણે કહીશું સંડસી। ત્યારબાદ લોટ એટલે એને કહીએ આટા, દૂધને તો દૂધ જ કહીશું। ગોળ એટલે કે ગુડ, પાણી એટલે કે પાણી, દાળ એટલે કે દાલ, મીઠું એટલે નમક, ચોખા એટલે કે ચાવલ, દહીં એટલે દહીં, સાકર એટલે કે શક્કર। ત્યારબાદ ઘઉં એટલે કે ઘેહું, ચોખા એને આપણે શું કહીશું? ચાવલ। બાજરા એટલે કે બાજરી, મકાઈને મક્કા કહીશું, ચણા એટલે કે ચના, વટાણા એટલે કે મટર। તો તમને આવી રીતે ગુજરાતીનું હિન્દી પણ પૂછાઈ શકે અને તમને આ રીતે ચિત્રો પણ આપેલા હોય અને એના આધારે તમારા એના હિન્દી નામ લખવાના હોય એવી રીતે પણ પૂછાઈ શકે છે।